વેલકમ ટુ ગેટ રિચ વિથ આશકા. આજે અમારી સાથે જોડાયા છે દુર્ગેશ નૈન સોનૈયા ફ્રોમ રાજકોટ. શો જોયો છે તમે પહેલા? હા, જોયો છે, ઘણી વાર જોયો. શું કામ કરો છો? ફેમિલીમાં કોણ છે? હું LIC માં છું એઝ એ કેશિયર, અને ફેમિલીમાં મારા મધર, વાઇફ અને એક ડોટર છે. ઓલ લેડીઝ. ઉંમર શું છે મધરની? મધરની 60. ડોટર 2 યર્સ. ડિપેન્ડન્ટ છે ત્રણે? મધર પેન્શનર છે. મંથલી ઇન્કમ 40,000, 40,000. ખર્ચો લગભગ 35,000 આસપાસ, બધું સેવિંગ ને બધું થઈને 25,000 ખર્ચો છે. અને સેવિંગ્સ 10,000 રૂપિયા આસપાસ. હોમ લોન કે કોઈ પ્રકારની લોન છે તમારી ઉપર? કાર લોન? કોઈ લોન? ઇમરજન્સી ફંડ 25,000 આસપાસ. કે સમાર રાખ્યું છે બેંકમાં? સેવિંગ્સમાં? સેવિંગ્સ એકાઉન્ટ્સ. ઓકે. લાઈફ ઇન્સ્યોરન્સ? લાઈફ ઇન્સ્યોરન્સ, ટર્મ ઇન્સ્યોરન્સ 25 લાખ એન્ડ પ્લસ એન્ડોમેન્ટ 10 લાખ. હેલ્થ ઇન્સ્યોરન્સ 8 લાખ. ફેમિલી કવર? ફ્લોટર પોલિસી. ફેમિલી ફ્લોટર. કોઈ PPF, FD, કોઈ બીજા રોકાણ? PPF માં અત્યારે નથી. FD? FD પણ નહીં. કોઈ માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ? SIP છે. કેટલાની? 6,000 રૂપિસ. તમને ખબર છે ક્યાં ક્યાં રોકાણ કર્યું તમે 6,000 રૂપિયાનું? હા, એટલે મીન્સ 2 મિડ કેપ છે, 2,000 રૂપિયાની મિડ કેપ ને સ્મોલ કેપમાં છે, અને 4,000ની ટેક્સ સેવિંગ છે, લાર્જ કેપ ટેક્સ સેવિંગ. ભારતીય સંસ્કૃતિમાં બચતને એક આગવું સ્થાન મળેલું છે, અને એટલા માટે જ એવું કહેવાય છે કે ભારતીયો તેના આ બચત કરવાના સ્વભાવના કારણે ટકી રહ્યા છે, જ્યારે અમેરિકન લોકો બચત નથી કરતા. માટે જ સમગ્ર અમેરિકાની બચતની ટકાવારી 2.4% કરતા પણ ઓછી છે, જ્યારે તે આંકડો ભારતમાં 31% આસપાસ છે. હવે તમને પ્રશ્ન થાય કે શા માટે બચત કરવી જોઈએ? તો તેનો જવાબ છે, આપણને ભવિષ્યની ખબર નથી. આપાતકાલીન પરિસ્થિતિમાં બચત ઉપયોગી બને છે. સારી બચતથી તમે દેણા મુક્ત જીવન જીવી શકો છો. બચત યોગ્ય હોય તો તમે ઈચ્છો તે વસ્તુ યોગ્ય સમયે ખરીદી શકો છો. યોગ્ય બચત તમને નિવૃત્તિ સમયે ખૂબ જ ઉપયોગી બને છે. અચાનક આવક બંધ થઈ જાય તો બચત તમારી આવક બને છે. તમારા બાળકોના ભણતર માટે આ બચત ઉપયોગી બને છે. તો હવે પ્રશ્ન થાય કે બચત કેવી રીતે ઊભી કરવી? તમારી માસિક આવકમાંથી તમે કેવી રીતે બચત કરી શકો છો? માસિક આવકમાંથી નિશ્ચિત ખર્ચ બાદ કરો. તે નિશ્ચિત ખર્ચમાંથી પણ કેટલી રકમ બચાવી શકાય છે તે જુઓ. વધારાના ખર્ચ બંધ કરવા જોઈએ. માસિક આવકમાંથી પહેલા બચત અલગ તારવો. આવકમાંથી બચતને બાદ કરી જે રકમ બચે છે તેને જ ખર્ચ કરો. તમારી આવકમાંથી 15-20% આસપાસ બચત થવી જોઈએ. જો તમારા પાસે સારી બચત છે તો તમારી આવક ગમે તે હોય તમને તે હંમેશા સારી જ લાગશે. પરંતુ જો તમે બચત નહીં કરતા હો તો તમારી ગમે તેટલી મોટી આવક પણ તમને ઓછી જ લાગશે. તો આજથી જ બચત કરવાનું શરૂ કરો. ગોલ્સમાં તો અત્યારે બેબી ડોટરના એજ્યુકેશન માટે, હાયર એજ્યુકેશન માટે 18 યરની થાય ત્યારે, અને મેરેજ ટાઈમે 24 યર્સની થાય ત્યારે. 18 યર્સના એજ્યુકેશન માટે કેટલું કોર્પસ ભેગું કરવાનું છે? 50 લાખ અબાઉ. 50 લાખ અને 24 25 લાખ. 80 વાય બીજું ત્યાં તો રિટાયરમેન્ટનું તો હજી વિચાર. 60 યર્સ છે, 1 કરોડ રૂપિયા થાય. ઓકે,
સિવાય કોઈ બીજી અનધર ઇન્કમ કે કોઈ બીજા મેઇન એક્સપેન્સીસ કે? ના, અત્યારે તો કોઈ એવું છે નહીં. ઓકે. ઇન ફ્યુચરમાં વિલ યોર વાઇફ વિલ બી વર્કિંગ? એટલે એ ચાલુ છે અત્યારે, પણ હજી તો સ્ટેજ, એટલે ટૂંકમાં ધીરે ચાલુ થશે એની ઇન્કમ. અને બીજું, મારે પ્રમોશન આવશે એટલે મારે પણ ઇન્કમ વધવાનો ચાન્સ છે. અત્યારે શું છે, હોમ લોન મારે લેવાની છે, હજી બાકી છે, ઘર હાઉસ કરવાનું નથી. રાજકોટમાં કયા ઘરમાં રહો છો? હું રેન્ટમાં, રેન્ટ ઉપર. રેન્ટ કેટલું છે? 10,000 રૂપિસ. ઓકે. ઓકે. ઇમરજન્સી ફંડ કેમ 25,000 થી? ટૂંકમાં એમાં ખર્ચો શોખ ને હિસાબે એમાંથી વપરાતા જાય પૈસા. શું શોખ? ટૂંકમાં સારા કપડાં, ફરવું, રૂડ એવું બધું, એ રીતે બહાર જમવું, ખાવું પીવું એના હિસાબે. ઓકે. ઇમરજન્સી ફંડનું મહત્વ ખબર છે? બોલો. કોઈ પણ કઈ મુશ્કેલી ટાઈમે પૈસાની જરૂર પડતી હોય, ફંડનું રાખવું, રિઝર્વ ફંડ રાખ તરીકે રાખવું જોઈએ. કેનું કેલ્ક્યુલેશન કઈ રીતે થાય? 3 મહિનાનો પગાર અથવા 6 મહિનાના ખર્ચા. ઓકે. ગેટ રિચ વિથ આશકાના પહેલા એપિસોડથી અમે તમને ઇમરજન્સી ફંડ વિશે પૂછતા આવ્યા છીએ કે તમારું ઇમરજન્સી ફંડ શું છે. ઇમરજન્સી ફંડ કન્ટિન્જન્સી ફંડ, ઇમરજન્સી ફંડ. ઇમરજન્સી ફંડ શા માટે જરૂરી છે? આકસ્મિક ખર્ચ સામે લડવામાં મદદ કરે છે. તમારી 3 મહિનાની આવક જેટલી રકમ ઇમરજન્સી ફંડ તરીકે રાખવી જોઈએ. તમારા 6 મહિનાના ખર્ચ જેટલી રકમ તમારી ઇમરજન્સી ફંડ તરીકે રાખવી જોઈએ. ઇમરજન્સી ફંડ સેવિંગ એકાઉન્ટમાં કે FD અથવા RD જેવા માધ્યમમાં રાખી શકાય. માસિક આવકના 10-12% બચત તમને ઇમરજન્સી ફંડ ઊભું કરવામાં મદદ કરી શકે છે. ઓકે. 3 મહિના બી આપણે તમારા પગારના પકડીને જોઈએ તો 1,20,000 રૂપિયાની ઇમરજન્સી ફંડ તમારી પાસે હોવું જોઈએ. ઓકે. બરાબર. બાકી બધી તમારી માહિતી જાણી લીધી છે. આપણે એક નાના બ્રેક પછી આગળ ચર્ચા કરીએ. દુર્ગેશભાઈની બધી માહિતી આપણે જાણી લીધી છે. એક નાના બ્રેક પછી આપણે એમના ગોલ્સ વિશે અને ઇન્સ્યોરન્સ વિશે ચર્ચા કરીએ. વેલકમ બેક ટુ ગેટ રિચ વિથ આશકા. સો દુર્ગેશભાઈ, બ્રેકમાં જતાં પહેલાં મેં કીધું હતું કે ઇન્સ્યોરન્સ ઉપર હું પાછી આવીશ. તો ઇન્સ્યોરન્સમાં સૌથી પહેલાં હેલ્થ ઇન્સ્યોરન્સ એકદમ અપ્રોપ્રિએટ છે, બરાબર છે. લાઈફ ઇન્સ્યોરન્સમાં તમે કીધું 25,00,000ની તમારી ટર્મ પ્લાન છે અને બાકી 10 એન્ડોમેન્ટ છે. અને બંનેના પ્રીમિયમ ખબર તમને? હા જી. એન્ડોમેન્ટ તો શું છે, ઓફિસ તરફથી છે એટલે બહુ નાનું ઓછું પ્રીમિયમ છે. પણ એન્ડોમેન્ટમાં લગભગ યરલી મારે બધું થઈને 2-30,000 રૂપિયા યરલી થાય છે. ઓકે. તમારું PF પણ નથી કપાતું? PF કપાય છે. કેટલું? 3,000 રૂપિસ. ઓકે. તો સૌથી પહેલાં આપણે આઈએ ઇમરજન્સી ફંડ. આપણે ફાઇનલ કર્યું દેટ યુ હેવ ટુ હેવ 1,20,000. આપણે કઈ રીતે એને ભેગા કરવા એ પ્રાયોરિટી ઉપર છે. ઇવન ઇફ તમારે 2-2,000ની RD કરીને ચાલુ કરીને ફંડ એક્યુમ્યુલેટ કરીને ઇમરજન્સીમાં નાખવું હોય, દેટ્સ ઓલ્સો ડુએબલ. બટ 1,20,000 ઇઝ એસેન્શિયલ. ઓકે. નાનું બાળક છે, ઉંમર લાયક મધર છે અને તમે લોકો બી યંગ છો, એટલે ત્રણેય એજ ગ્રુપ છે, એટલે ઇટ્સ જસ્ટ બેસ્ટ કે ઇમરજન્સી ફંડ તૈયાર છે. ઓકે. કમિંગ ટુ યોર ગોલ્સ, બંને જ સ્વપ્ન બાળકો માટે છે, ખૂબ લાંબો ગાળો છે. ઓકે. એટલે નાની રકમથી પણ જો તમે રોકાણ ચાલુ કરશો તો 18 વર્ષની જ્યાં સુધી તમારી બીબી થશે એને બી 16 વર્ષ છે અને 24 વર્ષની થશે એને 22 વર્ષ છે. આ એક બહુ જ લાંબો સમય હોય છે. ઓકે. તો એક 2,000 રૂપિયા જેવી નાની રકમ પણ તમે આજથી એના નામે ચાલુ કરશો તો 17-18માં વર્ષે એક મોટું કોર્પસ એના માટે એક્યુમ્યુલેટ થઈ જશે. અત્યારે જે તમે ઇન્વેસ્ટમેન્ટ ચાલુ રાખ્યું છે 6,000 રૂપિયાનું, જો અગર આ આવતા 26 વર્ષ માટે ચાલુ રહેશે
તો તમારા રિટાયરમેન્ટ વખતે તમારી પાસે 1 CR હશે. ઓકે ઓકે, સો દેટ્સ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. પણ આપણે 10% જ કેલ્ક્યુલેટ કર્યું છે, સો દેટ્સ ઓકે. 6,000 થી આ રકમ વધવી જોઈએ. ઓકે, બીકોઝ અત્યારે તમે રિટાયરમેન્ટ કીધું છે, તમારા ચાઇલ્ડના એજ્યુકેશન માટે ને બધું અફોર્ડેબલ છે. અગર પ્લાન કરશો 2000 તમારા જાય છે, એમાં 3,000 રૂપિયા તમારા જાય છે પીએફમાં, એટલે 9,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે, જે એને આપણે ગમે તે રીતે આવતા 5 યર્સમાં ડબલ કરવાનું છે. તો તમારા ગોલ્સના, તમે જે ગોલ્સ બી વિચાર્યા છે એનાથી બી તમે વધારે એક્યુમ્યુલેટ કરીને યા. હવે તમે કીધું કે તમારે હાઉસિંગ લોન લેવી છે, કેમ? મીન્સ મકાન અત્યારે હું રેન્ટ પર રહું છું, એટલે અત્યારે મેં હજી વિચાર્યું નથી, કારણ કે પ્રમોશન ડ્યુ છે અને કયા સિટીમાં જવું આ તે, એના માટે. તો તમારી જોબ ટ્રાન્સફરેબલ છે? હા, ટ્રાન્સફરેબલ છે. સેલ્ફ ટ્રાન્સફરેબલ છે કે તમને કંપની જ્યાં મોકલે ત્યાં? ના, અમારે સેલ્ફ ટ્રાન્સફરેબલ છે. તમારે ક્યાં રહેવું છે? એટલે અત્યારે તો રાજકોટ રહેવાની ઈચ્છા છે, પણ 5 વર્ષ સુધી તો હું ડિસાઈડ ના કરી શકું કયું ગામ થાય, કારણ કે પ્રમોશન લઈએ ને તો એ લોકો આપણને આપતા હોય છે કયું ગામ જવું કે આ તે. લગભગ અમદાવાદ કે સુરત કે બરોડા આસપાસ મળતું હોય છે. કોઈ બી ઘર છે તમારી પાસે કે તમે વિલેજમાં બી તમારી પાસે તમારું ઘર નથી કેવી રીતે? તમારે એક ઘર તો તમારે લેવાનું છે. હું તમને એટલું સજેસ્ટ કરીશ કે ના નથી લેવામાં, પણ લેતા પહેલા એક એવી અમાઉન્ટની ડાઉન પેમેન્ટથી રેડી રહેજો, અને એક એવી અમાઉન્ટથી રેડી રહેજો કે તમે ઈએમઆઈ 5 વર્ષ માટે અફોર્ડ કરી શકો. અચ્છા, ઓકે. વિધાઉટ એની હેસલ, વિધાઉટ એની પ્રોબ્લેમ, કે તમારું ઇન્વેસ્ટમેન્ટ પણ ચાલુ છે અને સાથે સાથે તમારી હોમ લોન પણ તમે અફોર્ડ કરી શકો છો. એટલે જો તમારું આ બેસિક 9,000 પ્લસ તમારી બેબી માટે બીજા 4,000, એટલે તમે 13,000નું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ સિવાય પણ તમે હોમ લોન અફોર્ડ કરી શકો ત્યારે હોમ લોન લેજો. અચ્છા, ઓકે. એટલે સે નિયર અબાઉટ 40% હાઇક આવે જ્યારે સેલેરીમાં, ત્યારે આપણે વિચારવાનું. બીકોઝ આ ફિગર બંધ થશે તો હોમ લોન તો તમને તો બી મળી જશે, તમે ઘર તો લઈ લેશો, પણ બાકી બધા ગોલ્સ અટકી જશે. સો ઇટ્સ એક્સ્ટ્રીમલી એસેન્શિયલ કે આપણે એની ઉપર ધ્યાન આપીએ. બીજો કોઈ પ્રશ્ન છે તમારો? બસ, એટલે આજ કે આ પૈસા કરવા માટે કેટલું, ટૂંકમાં મારે કેટલું ઇન્વેસ્ટ કરવું અને હોમ લોન ક્યારે લેવીને કેવી રીતે? તો તમારા માટે અને દર્શકો માટે બી હું કહું કે સમય જેટલો લાંબો હશે અને રકમ નાની હશે તો બી તમે વિચાર્યું નથી એના કરતાં વધારે કોર્પસ ભેગું થશે. ઉંમર નીકળી ગઈ, સમય બહુ નીકળી ગયો, 10 વર્ષ છે અને અમાઉન્ટ મોટી છે, તો એનું એક્યુમ્યુલેશન નાની ઉંમરથી ચાલુ કરેલા કરતાં ડિફરન્ટ હશે. નાઉ યોર ડોટર ઇઝ 2 યર્સ ઓલ્ડ, તો પછી 18 વર્ષ છે, 24 વર્ષ છે. આ એક બહુ લાંબો સમય છે રોકાણ કરી અને સારું એક કોર્પસ બિલ્ડ કરવા માટે. ઓકે, સો આઈ ડોન્ટ થિંક તમારી ડોટરનું એજ્યુકેશન કે બંને કોઈ પ્રોબ્લેમમાં છે. તમે કીધું કે તમે લગભગ અત્યારે મહિનાના 10,000 રૂપિયા બચાવી લો છો, સો એટલીસ્ટ ઇમિડિયેટલી 4,000 રૂપિયાની તો SIP બીજી ચાલુ કરી દો તમારી ડોટર માટે. 6,000 તો તમારું ચાલે જ છે, ચાલે છે. ડેટમાં તમારું ઓલરેડી ઇન્વેસ્ટમેન્ટ છે, તો હવે તમે ઇક્વિટી પર ધ્યાન આપો. જ્યારે તમને લાગે કે એક સર્ટન અમાઉન્ટ ઇક્વિટીમાં જતી રહી છે, પછી તમે બેલેન્સ ફંડની તરફ ધ્યાન આપો. ઓકે, એની અધર ક્વેશ્ચન? સો થેન્ક યુ ફોર બીંગ વિથ અસ ઓન ગેટ રિચ વિથ આશકા. દર્શકો માટે આજના એપિસોડથી એટલું આપણે લઈ જઈશું પાછા કે સમય અગર તમારી પાસે હોય એક બાળકની નાની ઉંમરથી, કે બાળક જ્યારે બોર્ન થાય ત્યારથી અગર એના માટે પ્લાનિંગ ચાલુ કરી દો, તો એના એજ્યુકેશન માટે હોઈ શકે છે કે લોન લેવાની જરૂર નથી, કે એના લગ્ન માટે લોન લેવાની જરૂર નથી, એના ટોટલ અપબ્રિંગિંગ માટે તમારે કોઈ એક્સ્ટ્રા ખર્ચો નહીં આવે એટ ધ 15th ઓર ધ 18th યર, અગર તમે ડે 1થી એના માટે પ્લાન ચાલુ કર્યા હશે તો. રાઈટ, સો થેન્ક યુ ફોર વોચિંગ CNBC બજાર એન્ડ ગેટ રિચ વિથ આશકા. સી યુ નેક્સ્ટ એપિસોડ. દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે એક દિવસ તેના પાસે તેના સ્વપ્નનું ઘર હોય, અને આ સ્વપ્નને સાકાર કરવા માટે તે દિવસ રાત મહેનત કરે છે. આજના સમયમાં ઘર લેવા માટે ઘણા રસ્તાઓ ઉપલબ્ધ છે અને તેમાંનું એક સરળ માધ્યમ છે હોમ લોન. હોમ લોનને ગુડ લોન પણ કહેવામાં આવે છે, કારણ કે તે તમને એક એવી મૂડી ઊભી કરવામાં મદદ કરે છે જેનો ફાયદો તમે તેમાં પ્રવેશતાની સાથે જ લઈ શકો છો.
જે વ્યક્તિ પ્રથમ ઘર ખરીદવા જઈ રહ્યા છે તેમના માટે અમારા પાસે અમુક મહત્વના મુદ્દાઓ છે જેના પર તેમણે ધ્યાન આપવું અનિવાર્ય રહે. પહેલું, હોમ લોન લેતા પહેલા શું ધ્યાનમાં રાખવું? બીજું, હોમ લોન સાથે મળતા ફાયદાઓ કયા કયા છે? ત્રણ, કઈ બેંક કેટલા ઇન્ટરેસ્ટ સાથે લોન આપે છે? તો સૌપ્રથમ પહેલી વખત ઘર લેનારાએ હોમ લોન લેતા પહેલા આટલી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. હાલના ઘરના બજેટને ચકાસો. તમારા ખર્ચ અને બચત કેટલી છે તેનું તારણ કાઢો. શું તમારા પાસે ઇમરજન્સી ફંડ પૂરતું ઉપલબ્ધ છે? જો ન હોય તો પહેલા તે બનાવો. હોમ લોન લીધા બાદ તેની ઈએમઆઈ કેટલી આવશે તે ચકાસો. જો હાલ ભાડેના મકાનમાં રહેતા હોય તો તે ભાડા ઉપરાંત કેટલી રકમ લોનની ઈએમઆઈમાં જશે તે જુઓ. હોમ લોન ઈએમઆઈ સિવાય પ્રોપર્ટી ટેક્સ, ઇન્સ્યોરન્સ વગેરે જેવા મુદ્દાઓ પણ ધ્યાનમાં લેવા જોઈએ. ઘર લેતા સમયે બજેટ બનાવ્યું હોય તેનાથી વધારે બજેટનું ઘર ન લેવું. હોમ લોન પહેલા ડાઉન પેમેન્ટની રકમ તૈયાર કરો. મોંઘું ઘર લઈ લાંબા ગાળે દુઃખી થવા કરતાં થોડું સસ્તું ઘર લઈ લાંબા ગાળે ખુશ રહેવાનો વિકલ્પ પસંદ કરો. જો તમે હોમ લોન લઈ રહ્યા છો તો તમને શું ફાયદાઓ મળે છે તે પણ ધ્યાનમાં રાખવા જોઈએ. કરવેરામાં કલમ ACC હેઠળ વાર્ષિક ધોરણે 1.5 લાખનો ફાયદો મળે છે. કરવેરાની કલમ 24B હેઠળ 2 લાખ સુધી ઇન્ટરેસ્ટ બાદ મળે છે. સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશનમાં પણ ડિડક્શન મળે છે. પહેલી વખત ઘર ખરીદનારને ઘણો ફાયદો થાય છે. જોઈન્ટ હોમ લોન લેતા પણ ફાયદો થાય છે. ફ્લોટિંગ રેટ પર લોન લીધી હોય તો પણ જલ્દી તેને રીપે કરી શકો છો. અન્ય વ્યક્તિને ઘર વેચવા સમયે તેને તે વ્યક્તિને ટ્રાન્સફર પણ કરી શકાય છે. 30 વર્ષ જેટલો સમય તમને એક હોમ લોન ચૂકવવા માટે મળે છે. તમારા માસિક ભરાતા ભાડાની રકમ ઈએમઆઈ ભરવામાં પણ ઉપયોગી બને છે. હવે જોઈએ કઈ બેંક તમને કેટલા ઇન્ટરેસ્ટ પર લોન આપે છે. જો તમારે 30 લાખની લોન લેવી હોય તો તમને આશરે 20 વર્ષના સમયગાળામાં ઇન્ટરેસ્ટ રેટ આ પ્રમાણે મળે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા 8.45 થી 9% આસપાસ ફ્લોટિંગ રેટ આપે છે, જેની ઈએમઆઈ આશરે 25,500 થી 27,000 આસપાસ તમને પડી શકે. એક્સિસ બેંક 8.50 થી 8.70% આસપાસ ફ્લોટિંગ રેટ આપે છે, જેની ઈએમઆઈ તમને આશરે 26,000 થી 27,000 આસપાસ પડી શકે. બેંક ઓફ બરોડા 8.50 થી 9.50% ફ્લોટિંગ રેટ આપે છે અને તેની ઈએમઆઈ આશરે તમને 26,500 થી 28,000 આસપાસની પડી શકે. ICICI બેંક 8.75 થી 8.80% આસપાસ ફ્લોટિંગ રેટ આપે છે અને જેની ઈએમઆઈ આશરે 26,500 થી 28,000 આસપાસ પડી શકે. HDFC બેંક 8.70 થી 8.85% આસપાસનો ફ્લોટિંગ રેટ આપે છે, જેની ઈએમઆઈ આશરે 26,500 થી 28,000 આસપાસ પડી શકે.